હેલો ફ્રેન્ડ્સ, હર્ષના કિચન મેન્યુમાં તમારું સ્વાગત છે। અત્યારે ઉનાળો શરૂ થઈ ગયો છે અને ઉનાળામાં લીલા શાકભાજી ઓછા મળતા હોય છે, ત્યારે રાત્રે બધાના ઘરમાં ડિનરમાં મોસ્ટલી કઠોળ બનાવવામાં આવતું હોય છે। તો આજના સ્પેશિયલ મેન્યુમાં મઠનું શાક બનાવીશું અને એમાં એક સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરીને બનાવીશું, જેના લઈને શાક ખૂબ જ ટેસ્ટી બનશે અને નાના છોકરાઓને નહીં ભાવતું હોય ને તે પણ બીજી વાર માંગીને ખાઈ જશે। તો આ રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। મઠનું શાક બનાવવા માટે 1 કપ જેટલા મઠને 3 થી 4 વખત પાણીથી ધોઈ એને 4 કલાક માટે પલાળી રાખ્યા હતા। હવે એ મઠ એકદમ પરફેક્ટ પલળી ગયા છે, તો હવે આપણે એને બાફી લઈશું। તો તેના માટે મઠનું પહેલાં પાણી નિતારી લઈશું અને ત્યાર પછી મઠને કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું। હવે પછી એમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું। હવે પછી એમાં થોડું મીઠું ઉમેરી દઈશું, જેના લઈને મઠ એકદમ ફટાફટ કૂક થઈ જશે। હવે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને ત્યાર પછી મીડિયમ ફ્લેમ ઉપર 2 વિસલ વગાડી દઈશું। 2 વિસલ વાગી ગઈ છે અને કુકર ઠંડુ પડી ગયું છે, તો હવે ઢાંકણ ખોલી અને તમે જોઈ શકો છો મઠ એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે। અને મઠ બાફતી વખતે એ ધ્યાન રાખવાનું કે એ બિલકુલ ઓગળી નહીં જવા જોઈએ, એના થોડા દાણા આખા રહેવા જોઈએ। હવે બાફેલા મઠને બાજુ પર મૂકી દઈશું અને ત્યાર પછી આપણે એનું શાક બનાવી લઈશું। તો તેના માટે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં 5 થી 6 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલ તમારે તમારી જરૂરિયાત મુજબ ઉમેરવાનું રહેશે। હવે તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરી એને ક્રેકલ થવા દઈશું અને પછી 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું। પછી એમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સમારી લીધી હતી, એ ડુંગળીને ઉમેરી દઈશું અને ડુંગળીને તેલમાં થોડી વાર માટે સાતળી લઈશું। અને હવે લગભગ અડધી મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો ડુંગળી સતળાઈ ગઈ છે અને એનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે। તો હવે મેં મીડિયમ સાઇઝના 2 ટામેટાને ઝીણા સમારી લીધા હતા, તો તેને ઉમેરી દઈશું અને ત્યાર પછી ટામેટાનું બધું પાણી બળી જાય અને એમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી ટામેટાને પણ કૂક થવા દઈશું। અને હવે લગભગ 1 મિનિટ જેવું થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો ટામેટાં પણ એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે અને એમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે। તો હવે 1 નાની ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને એની કાચી ફ્લેવર નીકળી જાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું। અને હવે થોડીવાર પછી લસણ પણ એકદમ પરફેક્ટ કૂક થઈ ગયું છે, તો હવે આપણે એમાં સૂકા મસાલા ઉમેરી દઈશું। તો 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું અને 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું। અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને 5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું। પછી એમાં ઝીણી સમારેલી લીલી કોથમીર ઉમેરી દઈશું અને બધા મસાલાને વ્યવસ્થિત રીતે ડુંગળી અને ટમેટા જોડે મિક્સ કરી દઈશું અને પછી એને થોડીવાર માટે કૂક થવા દઈશું। હવે મઠને બાફતી વખતે આપણે એમાં થોડું મીઠું ઉમેર્યું હતું, અત્યારે ડુંગળી અને ટમેટાના ભાગનું થોડું મીઠું ઉમેરી દઈશું। અને હવે બધા મસાલા પણ એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે, તો હવે આપણે જે મઠ બાફીને રાખ્યા હતા એ બાફેલા મઠને મસાલામાં ઉમેરી દઈશું। હવે આ મઠને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। અને હવે તમે જોઈ શકો છો મેં મઠને વ્યવસ્થિત રીતે મસાલા જોડે મિક્સ કરી લીધા છે, પરંતુ હજુ એનો રસો થોડો થીક છે એટલે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને પાણી ઉમેર્યા પછી એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે એને ગરમ થવા દઈશું। અને હવે લગભગ 1 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો મઠમાં ઉકાળો આવી ગયો છે। તો હવે ત્યાર પછી સ્પેશિયલ ઇન્ગ્રીડિયન્ટ્સ તરીકે 1 વાડકી જેટલી ઝીણી સમારેલી પાલક ઉમેરીશું। પાલક ઉમેરવાથી મઠના શાકનો ટેસ્ટ ચેન્જ થઈ જશે અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગશે। હવે એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી 1 મિનિટ માટે એને કૂક થવા દઈશું। અને હવે લગભગ 1 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો પાલક પણ એકદમ પરફેક્ટ કૂક થઈ ગઈ છે અને આ મઠનું શાક બનીને તૈયાર થઈ ગયું છે। તમારે મઠના શાકમાં રસો થોડો ઓછો જોઈતો હોય તો 5 ગ્લાસ જેટલું જ પાણી ઉમેરવાનું રહેશે।
છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું બન્યું છે। તો હવે આ શાક બનીને તૈયાર થઈ ગયું છે। તો તમે આ શાકને રોટલો, રોટલી, પરોઠા કે ભાત જોડે પણ બનાવી અને ખાઈ શકો છો। તમે કોઈ પણ શાકને નવી રીતે બનાવશો તો એનો ટેસ્ટ પણ નવો લાગશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે। તો તમે આ રીતે જરૂરથી એકવાર મઠનું શાક બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી। અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો।